जय श्री कृष्ण मित्रों, आज आप मावा बदाम कुल्फी बनावीशू। आमा मावा नो उपयोग नहीं कर्यो, छता पण आमा मावा नो टेस्ट आवे छे। अने मित्रों, रोस्टेड आलमंड नो उपयोग कर्यो छे मैं अहींया। तमे जोई शको छो कि कुल्फी केटली सरस लागी रही छे। आमा आपणे कोई पण कलर के एसेंस नो उपयोग नहीं कर्यो। आ कुल्फी एकदम नेचरल टेस्ट आपे छे। नानपणमां आपणे जे मटका कुल्फी खाता हता ने, एनाथी पण वधारे सरस टेस्ट आव्यो छे। अने आमा रोस्टेड आलमंड अने मावानो जे टेस्ट अने एनो जे कॉम्बिनेशन छे ने, ए तो A1 छे। तो मित्रों, आ मावा बदाम कुल्फी माटे एक लाइक जरूरथी आपजो। मित्रों, ज्यारे तमे लाइक आपो छो ने, त्यारे अमारो प्रोत्साहन वधे छे आवी नवी नवी रेसिपीज तमारी माटे लावानो। एटले वीडियोने लाइक आपवानुं भूलता नहीं, अने आखो वीडियो जोया पछी तमारा मित्रों साथे शेर पण करजो। चैनल पर पहली बार आया हो तो नीचे आपेलू लाल कलर नू सब्सक्राइब बटन प्रेस करो। बाजू में आपेलू बेल आइकन प्रेस करी ऑल नोटिफिकेशन प्रेस करजो, तो ज तमने बधा नवा वीडियोस ना नोटिफिकेशन्स मळता रहेशे। मित्रों, सौथी पहला मैं अहींया 750 ml जेटलू दूध लीधु छे। अने आ जे दूध छे ए फूल फेट वाळू ज लेवानुं छे। उकाळेलू अने मलाई निकळेलू दूध नथी लेवानुं। आ दूध ने आपणे गरम करवा मूकी दईए। दूध गरम थाय त्यां सुधी आपणे आगळनी प्रोसेस जोईए। एक कढ़ाई में हूँ 1/2 टीस्पून बटर एड करूँ छूँ। एमा 15-20 जेटला बदाम एड करूँ छूँ। आ बदाम ने आपणे रोस्ट करी लेवाना छे। तमे इच्छो तो आ बदाम ने ड्राय रोस्ट पण करी सको छो। मैं बटर साथे कर्या छे एटले एनो टेस्ट वधारे सारो आवशे। अहींया मित्रों, बदाम सेकाई गया छे तो आपणे एने एक बाउल में काढी लईशुं। हवे आ कढ़ाई में हूँ 5 टेबलस्पून जेटली खांड एड करूँ छूँ। आ ખાંડને આપણે કેરેમલાઇઝ કરવાની છે। ગેસની ફ્લેમને ધીમા તાપે રાખીને જ આપણે આ ખાંડને ઓગળવા દઈશું। સતત હલાવતા રહેવાનું છે। અને મિત્રો, તમે જોઈ શકો છો આપણી ખાંડ જે છે એ ઓગળી ગઈ છે અને એનો કલર પણ થોડોક ડાર્ક થયો છે। હજી આપણે 1 મિનિટ માટે એને ચલાવીશું। ખાંડને વધારે વાર સુધી કેરેમલાઇઝ નથી કરવાની, નહીં તો કુલ્ફીનો જે ટેસ્ટ છે એ કડવો થઈ જશે। बस आटलो कलर थाय एटले आपणे एमां दूध एड करीशुं। दूध गरम थई गयुं छे एटले थोड़ू थोड़ू करीने एड करीशुं। अने आ बधुं ज दूध मैं अहींया एड करी लीधुं छे। आपणी खांड जे छे ए केरेमलाइज थई गई छे एटले फरीथी ए दूधनी साथे मिक्स थशे एटले ओगळी जशे। जेम जेम आ खांड ओगळशे तेम तेम दूधनो कलर पण चेन्ज थशे। आपणे सतत हलावता रहेवानुं छे। अने मित्रों, जोई शको छो कि बधी ज खांड ओगळी गई छे एटले दूधनो जे कलर छे ए पण सरस आवी गयो छे। दूधनो कलर चेन्ज थई गयो छे, ब्राउन कलर थई गयो छे। हवे मित्रों, आमां आपणे 2 चमची घरनी मलाई एड करीशुं। कुल्फीने रिच टेस्ट आपवा माटे मैं अहींया मलाई एड करी छे। जो तमे स्कीप करवा मांगता होय तो स्कीप करी शको छो, बिलकुल ऑप्शनल छे मलाई एड करवुं। मलाई दूधनी साथे मिक्स थाय त्यां सुधी आपणे एने चलावी लईशुं। गैसनी फ्लेमने स्लो पर राखवानी छे अने स्लो आँच उपर ज आ दूधने उकाळवानुं छे। अहींया एक बाउलमां मैं 3 चमची जेटलू दूध लीधुं छे। ठंडू दूध लेवानुं छे, लेकिन नॉर्मल टेम्परेचरवाळू। अने तेमां आपणे 1 चमची कॉर्नफ्लोर एड करीशुं। बंनेने सारी रीते आपणे मिक्स करी लईए, कोई पण लम्स ना रहे ए रीते आ मिश्रण तैयार करवानुं छे। आपणो आ मिश्रण एकदम रेडी छे। मित्रों, आपणे जे दूधने उकाळवा मूक्यूं हतुं ए 750 ml जेटलू हतुं अने 450 ml बाकी रहे त्यां सुधी आपणे एने उकाळवानुं छे अने घट थवा देवानुं छे। तो लगभग 15 મિનિટમાં જ આ દૂધ જે છે એ ઉકળીને 450 ml જેટલું બાકી રહ્યું છે, સરસ ઘટ થઈ ગયું છે। અને હવે આપણે એમાં મિશ્રણ એડ કરીશું, કોર્નફ્લોરવાળું જે આપણે બનાવીને રાખ્યું છે। થોડું થોડું આ મિશ્રણ એડ કરવાનું છે અને સતત એને હલાવતા જવાનું છે। આમાં કોઈ પણ લમ્સ ના રહે એ રીતે મિશ્રણને તૈયાર કરવાનું છે, એટલે થોડું થોડું કોર્નફ્લોર એડ કરતા જઈશું અને દૂધને ચલાવતા જઈશું। તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણું આ કુલ્ફી મિક્સ તૈયાર થઈ ગયું છે, એકદમ ઘટ્ટ થઈ ગયું છે આ દૂધ કોર્નફ્લોર એડ કરવાથી। અને આપણે 1-2 મિનિટ માટે સારી રીતે ચલાવતા જઈશું અને ચડવા દઈશું। ગેસની ફ્લેમને સ્લો ઉપર જ રાખવાની છે અને હવે હું એમાં 1/4 ટીસ્પૂન જેટલું ઇલાયચી પાવડર એડ કરું છું। ઇલાયચી પાવડર એડ કરવાથી આ કુલ્ફીનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સારો આવે છે। તો મિત્રો, આપણું આ કુલ્ફી મિક્સ તૈયાર છે, આને આપણે ઠંડુ કરવા મૂકી દેવાનું છે, ગેસને બંધ કરી દઈએ। તો
અહીંયા એક કલાકમાં જ આપણું આ કુલ્ફી મિક્સ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આમાં હેન્ડ મિક્સરને આ રીતે ફેરવી લઈએ. હેન્ડ મિક્સર ફેરવવાથી આપણું કુલ્ફી મિક્સ એકદમ સ્મૂથલી તૈયાર થશે અને એકદમ ફ્લફી થઈ જશે. જો કુલ્ફી મિક્સ વધારે પડતું ઘટ હોય તો બે ચમચી દૂધ એડ કરી દેજો. અમારું જે આ કુલ્ફી મિક્સ છે એ એકદમ પરફેક્ટલી તૈયાર થયું છે. એની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ આવી છે. અહીંયા હું તમને બતાવી દઉં છું એની કન્સિસ્ટન્સી આ પ્રમાણે હોવી જોઈએ. મિત્રો, બદામ જે આપણે રોસ્ટ કરીને રાખ્યા હતા એને આ રીતે સમારી લેવાના છે. એકદમ પતલી પતલી એની ચિપ્સ સમારવાની છે. અને હવે આ બદામના ટુકડાને આપણે કુલ્ફી મિક્સમાં એડ કરી લઈએ. સારી રીતે બધું જ આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે એને મોલ્ડમાં ભરી લઈશું. મારી પાસે આ રીતના કુલ્ફીના મોલ્ડ છે. તમારી પાસે જે હોય તમે એમાં એને ફિલ કરી શકો છો. કુલ્ફીના મોલ્ડને કુલ્ફીના મિશ્રણથી આ રીતે ફૂલ ભરી લેવાનું છે. અને હવે આ મોલ્ડને આપણે ફોઇલ પેપરથી કવર કરીશું. ફોઇલ પેપરથી કવર કરવાથી કુલ્ફીમાં આઈસ ક્રિસ્ટલ્સ નથી જામતા અને ખૂબ જ સરસ કુલ્ફી તૈયાર થાય છે. હવે આપણે વચ્ચે હોલ કરીશું. છરીથી આપણે આ રીતે હોલ કરવાનો છે અને તેની અંદર આપણે કુલ્ફી સ્ટિક્સને મૂકી દઈશું. મિત્રો, આ રીતે સ્ટિક પડતી નથી તો ફોઇલ પેપરના બે ફાયદા છે. ક્રિસ્ટલ પણ નહીં જામે અને કુલ્ફી સ્ટિક જે છે એ પણ ઊભી રહેશે, સીધી જ ઊભી રહેશે. તો મિત્રો, આ રીતે બધી જ કુલ્ફીને તૈયાર કરીને ફ્રીઝરમાં 10-12 કલાક માટે આપણે એને સેટ કરવા મૂકી દઈશું. તો અહીંયા હું તમને બીજા દિવસે બતાવી રહી છું. સારી રીતે આપણી બધી જ કુલ્ફી તૈયાર થઈ ગઈ છે, સરસ સેટ થઈ ગઈ છે, સરસ રીતે જામી ગઈ છે. ફોઇલ પેપરને આપણે હટાવી લઈએ અને કુલ્ફીને આપણે ડીમોલ્ડ કરવાની છે. તો પાણીના ગ્લાસમાં આ રીતે કુલ્ફીને મૂકીશું. ધીરે ધીરે એ ડીમોલ્ડ થઈ જશે. 1/2 મિનિટ માટે આ રીતે મૂકવાનું છે. અને પછી આપણે એને આ રીતે ગોળ ગોળ ફેરવીશું. ધીરે ધીરે ફેરવવાનું છે. અને પછી ધીરે ધીરે આપણે એને બહાર કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ કુલ્ફી તૈયાર થઈ છે. આ કુલ્ફીને જોતા જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થાય એટલી સરસ માવા બદામ કુલ્ફી તૈયાર થઈ છે. તો મિત્રો, તમને અમારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટમાં જરૂરથી લખીને જણાવજો. કોઈ પણ પ્રશ્ન હોય તો પણ તમે કોમેન્ટમાં પૂછી શકો છો, હું તમને ત્યાં પૂરો જવાબ આપીશ. તો મિત્રો, આશા રાખું છું તમને અમારી આ માવા બદામ કુલ્ફીની રેસીપી ગમી હશે. તો વિડીયોને લાઇક આપજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો અને ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો, તો જ તમને બધા નવા વિડીયોસના નોટિફિકેશન્સ મળતા રહેશે.